આવું પડ્યું ને? હમણાં 6 મહિના તમે દવાખાનામાં પડાર્યા તો પડ્યા રહ્યા કે ના પડાર્યા? ડોક્ટરે કીધું કે 6 મહિના તમારે એક જ ખાટલામાં પડી રહેવાનું છે ને આ જ દવા તમારે 6 મહિના સુધી કરવાની છે. તો તમે પેલી મોટી 12 માળની બિલ્ડિંગમાં પડ્યો રહ્યો કે તું ના પડ્યો રહ્યો? મને કહેતો હું અસલ મેલડી છું આ કળિયુગમાં. ગયા વગર જતી રહું મારા અવતારમાં ખોટ પડાવું મેલડી છો. એટલા આભાર. ખોડિયાલમાં નારાજ થયા, ખોડિયાલમાં નારાજ થયા. લે મારે તને જીવનદાન આપવું હોય તો હું તને એમ કહું કે જા તારા જીવનમાં કોઈ દાડો દુઃખ નહીં રે, મારો સેવક બનીને રહેજે. અહીંયા બધું દુનિયા મૂકી દે, બધું દુનિયા મૂકી દે, મા બાપ ભૂલી જા અને 24 કલાક અહીં મારા ધામમાં પડો રહેજે. તો જા તને તું જીવીશ જાય તો તું કરન આ કરન કરે કે ના કરે, કરે કે ના કરે, કરે. અને હું તારા બાપને એમ કહું કે તારા દીકરાને કઈ ના થાય, મને 1 કરોડ રૂપિયા આપ, તારા બાપ આપો, મને આપે કે ના આપો? તું મને કરોડ રૂપિયા પટેલ આપે કે નહીં? અરે આ ભાઈ આયા, ત્યાં ભાઈ દીકરાને શું તકલીફ છે? કિડની ફેલિયર છે. હા, કિડની ખરાબ છે. અરે રે ઉભા રહો ને તમે ત્યાં, રોઈને કશું નહીં થાય એવી તો હું રાજી નહીં થતી, એવી તો રાજી નહીં થતી. આન દીકરાને બહુ તકલીફ એટલે મરી જાય, માણસ મરી જાય ને એવી બીમારી છે દીકરાને. 6 મહિના 12 માળની બિલ્ડિંગમાં પડી રહ્યા, ત્યાં પડી રહ્યા, રૂપિયા વાપર્યા, દવાઈ કરાઈ, એક જ જગ્યાએ છોકરો પડ્યો રહ્યો, દવા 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 દવા, છેલ્લે આને મટતું નથી. મેં એને કીધું કે મારે ખોડિયાના રામ છે, મારો ગુલામ બનીને મારે સેવા કરતું અહીંયા. કા તારા બાપને કે 1 કરોડ રૂપિયા આપ, તારો દીકરો ના જાય ભગવાન ના ઘેર. મેલડી તો મને હાલ, મને હાલ કે ના હાલ, મને આપે કે ના આપે? જો આ બાપ દીકરા માટે મને કરોડ રૂપિયા આપે ને તું મને કરોડ રૂપિયા આપે કે હું માગું તો ક્યાં તારા દીકરાને કઈ ના થાય, તું મને કરોડ આપ તો બોલ દુનિયા વેચીને મને કરોડ આપ. મેં ના કીધું મારે રૂપિયા બનાવવા એટલે મારા માટે હાથનો મેલ છે, હું બોલું રૂપિયા બનતા રે. હું છાપવા વાળી છું મેલડી છું, મને આ દુનિયામાં કોઈ ખરીદી ના કે હું રાજા મેલડી છું. મને કોઈ ના ખરીદ, કોઈ ના ખરીદ, મને કોઈ ખરીદી કે નહીં. પણ એક વસ્તુ માગું મને હાલ તો ખરી ને, આપણને નવું જીવન મળે તો ના આપેલા ગાડા આપે કે ના આપે? એમ કઉ છું જો તાર દીકરાને નવું જીવન મળે અને ખોડિયાલમાં તાર દીકરાને નખમય ટક ના થવા દે,